ઓકે, નમસ્કાર લીડર્સ. આપણે જોઈએ નેક્સ્ટ પ્રોડક્ટ વિશે જોવાના છીએ. તો આપણી જે સેશન ચાલી રહ્યું છે મિશન એક કદમ ઓર્ગેનિક ક્યુઅર, રાઈટ. તેની અંદર આપણે જે બ્રાન્ડ વિશે વાતચીત કરવાના છે એ બ્રાન્ડનું નામ છે ઇન્ડિયાગ્રો બ્રાન્ડ, રાઈટ. હવે ઇન્ડિયાગ્રો બ્રાન્ડની વાતચીત કરું તો ઇન્ડિયાગ્રો બ્રાન્ડની અંદર કયા સાયન્ટિસ્ટ કયા વૈજ્ઞાનિક કામ કરી રહ્યા છે એની પાછળ આપણે જે પ્રોડક્ટ વિશે જોવાના છે એની અંદર કયા સાયન્ટિસ્ટનું કામ કરી રહ્યું છે, એની કોણે ડિઝાઇન કરી છે. તો સરની વાતચીત કરું તો પરિચય આપું. નામ છે ડોક્ટર મોહન બેલગામવર સર. એમને પીએચડી કરેલું છે કીટશાસ્ત્ર ઉપર. એમનું વતન છે પુના અને 27 વર્ષથી એગ્રીકલ્ચરમાં કામ કરી રહ્યા છે. 2012 થી ઓર્ગેનિક ખેતીમાં કામ કરે છે. 8 ગવર્મેન્ટ પ્રોજેક્ટમાં કામ કરે છે અને 41 દેશોમાં વૃક્ષ આયુર્વેદા કોન્સેપ્ટ ઉપર સર કામ કરે છે અને 8 વર્ષ ચીનમાં કામ કર્યું છે. આપણી એગ્રોની પ્રોડક્ટ પોતે ખુદ મેન્યુફેક્ચરિંગ કરે છે. તો આ છે વૈજ્ઞાનિકનો પરિચય. હવે આજે આપણે જે પ્રોડક્ટ વિશે જોવાના છે જે પ્રોડક્ટનું નામ છે મોડિફાઈ. ઇન્ડિયાગ્રોની આપણી નેક્સ્ટ પ્રોડક્ટ છે જે પ્રોડક્ટનું નામ છે મોડિફાઈ, રાઈટ. તો મોડિફાઈની વાતચીત કરું તમને તો એની ડોઝની વાત કરીએ, વાપરવાની કેવી રીતે. તો વાપરવાના પાણીના પીએચ ઉપર જાય છે, રાઈટ. જેમાં એવું કહેવામાં આવે છે પાણીનું જે પીએચ બેલેન્સ આવે છે, જેમ આપણે વજન આપણે માપવું હોય તો કિલોની અંદર મપાય છે, કોઈ પ્રવાહીને માપવું હોય તો લિક્વિડની અંદર જેમ કે લીટરમાં મપાય છે, એમ પાણીની ઘનતા એટલે પાણીને માપવા માટે પીએચ થી મપાય. તો પાણીની પીએચ 7 થી 8 હોય તો મોડિફાઈનું પ્રમાણ 0.4 થી લઈને 0.7 મિલી લેવાનું છે. અને કોઈ પાણીની પીએચ જે પાણીની પીએચ 8 થી વધારે હોય તો એની અંદર મોડિફાઈનું પ્રમાણ 0.7 થી 1.5 મિલી લેવાનું છે. આ એનો ડોઝ છે. વાતચીત કરીએ મોડિફાઈની તો એપેડા દ્વારા સર્ટિફાઈડ છે, પ્યોર ઓર્ગેનિક બ્રાન્ડ છે, એપેડા ગવર્મેન્ટની સંસ્થા છે. અને નેક્સ્ટ બીજું સર્ટિફિકેટ છે એપ્રુવ બાય ઇકોસર્ટ ઇમ્પોર્ટ્સનું જર્મનીનું સર્ટિફિકેટ મળેલું છે. અને આપણી આ બ્રાન્ડને એનપીઓપી સર્ટિફિકેટ મળેલું છે, રાઈટ. વાતચીત કરીએ મોડિફાઈ શેના માટે છે તેના ફાયદાની વાતચીત કરું તો તંદુરસ્ત છોડના ઉછેર માટે પીએચ લેવલ જાળવવું ખૂબ જ જરૂરી છે. અને પીએચ લેવલને નોર્મલ બનાવવાનું કામ આ મોડિફાઈ કરે છે. પીએચ લેવલને નોર્મલ બનાવવાનું કામ મોડિફાઈ કરે છે. ખારા પાણીને ખેતીલાયક બનાવવાનું કામ કરે છે. એની કોઈ પાણી ખારું છે મોળું છે તેને પીએચ લેવલ સુધારવાનું કામ કરશે. અને ખારા પાણીથી થતા ફૂગ એટલે કે સારી સામે રક્ષણ આપવાનું કામ કરે છે. અમુક ખેતીવાડીની અંદર મોળું પાણી હોય ખારું પાણી હોય એના કારણે પાકનું ઉત્પાદન જેવું જોઈએ એવું થતું નથી. તો આ મોડિફાઈ શું કરશે, જે ખેતીવાડીનું પાણી મોળું છે ખારું છે તો એનું શું કરશે, પીએચ લેવલને જાળવવાનું કામ મોડિફાઈ કરે છે. અને એનાથી થતે જેમ કે ફૂગ સારી આવે છે સારી એની સામે રક્ષણ આપવાનું કામ કરે છે અને છોડનો સારો વિકાસ થઈ શકે છે. જેટલું મીઠું એટલે કે પાણી જેટલું લેવલ સારું એટલું જ ઉત્પાદન પાકનું વધારે સારું. તો આ વસ્તુથી મોડિફાઈના કારણે પાણીનું જે પીએચ લેવલ છે એને જાળવવાનું બેલેન્સ કરવાનું કામ મોડિફાઈ કરે છે અને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન લઈ શકાય છે. શેના લીધે, મોડિફાઈ યુઝ કરવાના કારણે. તો આ છે મોડિફાઈ, રાઈટ. તો આપણે વાતચીત કરીએ આજે મોડિફાઈ વિશે. તો આ છે મોડિફાઈ. 250 ml લિક્વિડની બોટલ આવે છે, ઓકે. અને યુઝ કરવાની રીત મેં તમને કીધી પાણી માટે, ઓકે. તો થેન્ક યુ સો મચ. આપણે અહીંયા ઇન્ડિયાગ્રો બ્રાન્ડને અહીંયા આજે કમ્પ્લીટ વિડીયોની સેશન પૂરું કરીએ છીએ.